हेलो वेलकम बेक टू पोकर एकेडमी। बहुत दिवस पछी तमारा माटे विडियो लाव्यो छुं, परंतु महत्वना न्यूज़ छे। एक न्यूज़ छे ए तमारा रीओपनिंग ऑफ दी इंस्टिट्यूट्स अने सेकंड छे जे पीजी लेवले जे पण कोर्सिस चाले छे एमना माटे एक महत्वना न्यूज़ ए छे कि ऑफलाइन जे एक्जाम छे एना माटे जे शेड्यूल आपवानुं छे सर्टेन शेड्यूल्स तमने ऑलरेडी प्रोवाइड थई गया छे अने जे पण प्रोवाइड थया छे एनी अंदर जे महत्वना समाचार छे ए छे तमारा डिस्क्रिप्टिव एक्जाम माटेना। मतलब कि आना पहला आपणे फोकस्ड ए हतुं के एक्जाम ऑफलाइन थती हशे थवानी हती, परंतु एमसीक्यू एक्जाम बेस्ड थवानी हती। परंतु अत्यारे जे पण शेड्यूलिंग आप्युं छे पीजी माटे याद राखजो, अत्यारे जे शेड्यूलिंग आप्युं छे पीजी मतलब के पोस्ट ग्रेज्युएशन माटे छे, मास्टर्सना छोकराओ माटे छे। परंतु ધ્યાનમાં બધાને રાખવાનું છે એ પછી બી હોય યા ડિપ્લોમા હોય। સો બી પ્રિપેર ફોર ધેટ। હું નથી કહેતો અત્યારથી તમને કે એના મોડમાં હશે, કે હું નથી તમને ફેવર કરતો કે એ ડિસ્ક્રિપ્ટિવ મોડમાં હોય, થિયરી મોડમાં હોય, પરંતુ અત્યારે જે પીજી માટે શેડ્યુલિંગ આવી રહ્યું છે એના ઉપરથી હું તમને કહું છું કે પ્રોબેબિલિટી કેવું થઈ શકવાની સંભાવના છે એ તમારા સામે લઈ આવું છું। અને પ્રોબેબિલિટી છે ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ એક્ઝામની, એટલે બી પ્રિપેર ફોર ધેટ। બી સ્ટુડન્ટ હોય યા ડિપ્લોમા સ્ટુડન્ટ હોય, પરંતુ આ જે ટાઈમ ટેબલ લાગુ પડશે કોને લાગુ પડશે? ધેટ ઇઝ ઇન ધ રેગ્યુલર સ્ટુડન્ટ્સ। રેગ્યુલર ઇન ધ સેન્સ વોટ, અગર તમારા કોઈ સેમિસ્ટરની પેન્ડિંગ એક્ઝામ છે રેગ્યુલર સ્ટુડન્ટ્સ માટે, ઓનલી રેગ્યુલર સ્ટુડન્ટ્સ, मतलब કે જે રેમેડિયલ્સ એક્ઝામ્સ છે એમનું જે પણ ટાઈમ ટેબલ આવ્યું છે અત્યાર સુધી એ બધામાં એમસીક્યુ બેઝ છે। એટલે જે લોકો फर्स्ट सेमिस्टर थर्ड सेमिस्टर ની કોઈ એક્ઝામ બાકી છે, પેન્ડિંગ છે ડ્યુ ટુ ધી એટીકેટી ઓર એન રેમેડિયલ, એની એમસીક્યુ બેઝ ઉપર જ લેવાશે। તો એ લોકોએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી। પરંતુ ડિપ્લોમા સેમિસ્ટર 1 મે બી આઈ એમ નોટ શ્યોર બટ મે બી પ્રોબેબિલિટી તમારી એક્ઝામ જે થવાની છે એ ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ થવાની છે। એટલે ખાસ તમારે એના માટે પ્રિપેર થવાનું છે। અને પીજીના કોર્સ માટે તો હું 100% ગેરંટીડ કહું છું કે તમારી જે એક્ઝામ થવાની છે એ ક્યાંક ને ક્યાંક ડિસ્ક્રિપ્ટિવ મોડની અંદર થશે। તો આ ઉપરાંત જે બીજા ન્યૂઝ છે આજના એ છે તમારા 14ના એક સર્ક્યુલર જાહેર થયેલું છે। ઓલરેડી બહુ પહેલા સમય પહેલા જ આ વસ્તુની જાણકારી આપી દેવાયેલી હતી થ્રુ ધી ગુજરાત ગવર્મેન્ટ, પરંતુ જે યુનિવર્સિટી તરફથી આજે ઓફિશિયલી જાણકારી આપી છે 15 જુલાઈ એટલે કે આવતીકાલથી ઓફલાઈન મોડની અંદર જે સ્ટુડન્ટ્સને જવાની ઈચ્છા છે ઓફલાઈન મોડની અંદર ભણવા માટે, સ્ટડી માટે, એ લોકો આવતીકાલથી વિથ પરમિશન ઓફ યોર પેરેન્ટ્સ ઓર રિગાર્ડિંગ યોર ઇન્સ્ટિટ્યૂટ તમે ઓફલાઈન માટે ત્યાં જઈ શકો છો। અને ઇટ ઇઝ નોટ કમ્પલસરી। ફર્સ્ટ થિંગ, તમારા કમ્પલસરી કન્ડિશન નથી, પરંતુ ઓફલાઈન બોલાવે છે એનો મતલબ એક વસ્તુ તો સમજાવી દેવાની છે કે જે મિડ સેમિસ્ટર છે એ પ્રોબેબિલિટી હવે મોડ જે બનશે મિડ સેમિસ્ટરનો એ ઓફલાઈન બનશે, કેમ કે એક્ઝામ લેવાની છૂટ આપી છે। એટલે એ વસ્તુ ધ્યાનમાં રાખજો કે ઓફલાઈન આપવાની, એક્ઝામ આપવાની છૂટ આપી છે ગવર્મેન્ટ ઓફ ગુજરાતે। ધેટ મીન્સ જે પણ લોકોનું સેમિસ્ટર સ્ટાર્ટ થઈ ગયા છે એની મિડ સેમિસ્ટર વન્સ અગેઇન ઓફલાઈન મોડમાં હોઈ શકે છે। બાકી જે લોકો નથી જવા માંગતા એના માટે અત્યારે કોઈ કમ્પલસરી નથી। વોલેન્ટરીલી તમારે જવું હોય તો જ તમારા ઓફલાઈન ક્લાસીસ સ્ટાર્ટ થશે, અને એ પણ ઇન્સ્ટિટ્યૂટ અને કોન્સ્ટન્ટલી બંને મોડ ચાલુ રાખવાના છે। ઓનલાઈન મોડ પણ તમારો ચાલુ હશે અને ઓફલાઈન મોડ પણ તમારા ચાલુ જ હશે। આ ઉપરાંત અત્યારે કોઈ બીજા ખાસ ન્યૂઝ નથી। જે ન્યૂઝ હતા બે મેઇન ન્યૂઝ, બંનેની વાત તમારા સુધી પહોંચાડવાની ટ્રાય કરી છે। જો સારો લાગે વિડીયો તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં। થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ધીસ વિડીયો।